નમસ્કાર, મારું નામ રાધિકા છે. આ મારી દીકરી આધ્યા છે. એને છેલ્લા 4-5 દિવસથી તાવ આવતો હતો, તો અમે નજીકની હોસ્પિટલમાં બતાવ્યું. તો તેણે એમ કીધું કે આને એડમિટ કરવી પડશે, પણ અમારે બીજી જગ્યાએ બતાવવી હતી. તો મારા ફ્રેન્ડને મેં પૂછ્યું, એની દીકરીને એડમિટ કરી હતી. તો એણે કીધું કે PP માણિયામાં તમે એકવાર બતાવી જુઓ. તો મેં નિલેશ માણિયાને બતાવ્યું. તો તેણે કીધું કે આને વધારે થઈ ગયું છે, કે છેલ્લા 4-5 દિવસથી તાવ આવતો હતો અને શરદી ખાંસી હતી. તો તે કે એડમિટ કરવી પડશે એમ. તો મેં એડમિટ કરી દીધી. તો 2 દિવસમાં તો બહુ સારું રિઝલ્ટ આવ્યું. તાવ બી નથી અને હવે થોડી ખાંસી છે. બાકી બધું બહુ સારું છે. અહીંયાનો સ્ટાફ બી બહુ સારો છે, ડૉક્ટર બી બહુ સારા છે અને સાફ સફાઈનું તો બહુ જ સારું છે. જો તમારા બાળકને આવો કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો તમે સુરતમાં હોય કે વરાછામાં, તો તમે PP માણિયામાં બતાવી શકો છો. મારા રિવ્યૂ પ્રમાણે આ હોસ્પિટલ બેસ્ટ છે. ધન્યવાદ.